What's up guys, Sel here. તો ફ્રેન્ડ્સ આજે આપણે તમે જાણો છો કે હમણાં સેમસંગે માર્કેટમાં એટલે કે સેલ્સમેનની મોબાઈલની માર્કેટમાં ધમાકો મચાવ્યો છે તેના એક ફેક સ્લીપ લેવલના સ્માર્ટફોને. ફ્રેન્ડ્સ તે સ્માર્ટફોન સેમસંગ ગેલેક્સી નોટ 10 અને નોટ 10 પ્લસ જ છે. તો ફ્રેન્ડ્સ આ ફોનમાં આપણે ફૂલ રિવ્યૂ એટલે કે તેમાં કેટલા ફંક્શન છે, તેમાં શું જોવા મળે છે અને તેની ડિસ્પ્લે, બેટરી બેકઅપ વિશે તમામ નોલેજ મેળવવાના છીએ. તો ફ્રેન્ડ્સ વધુ લાંબી વાતો ન કરતા આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પહેલાં ફ્રેન્ડ, જો તમે અમારી ચેનલ ટ્રેકિંગ ટ્રેક પર નવા આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં જે લાઇક બટન છે તે દબાવીને તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હું છું સ્મિત ડોબરિયા. તો આપણે વધુ લાંબી વાતો ન કરતા મોબાઈલના વિડીયો શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ ફોનમાં આપણને બેઝલ ટાઈપ એક ડિસ્પ્લે જોવા મળે છે, જેમાં મોબાઈલની ડિસ્પ્લેની સેન્ટરમાં એક સેમસંગની OMG ડિસ્પ્લે કેમેરાની સિસ્ટમ જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, આ ફોન એટલો સ્લિમ છે જે તમે નોટ 10 જેટલો ફોન સ્લિમ છે તેટલો તમને S10 ફોન સ્લિમ જોવા મળતો નથી. ફ્રેન્ડ્સ, નોટ સિરીઝના એક જ ખાસ વાત છે જે કે તેમાં ડિસ્પ્લે બેન્ડ વળેલી આવે છે, એટલે કે તેની બંને સાઈડની બેઝલ ડિસ્પ્લે સેજ બેન્ડ વળેલી હોય છે. તો ફ્રેન્ડ્સ, તેની ડિસ્પ્લે સુપર એમોલેડ ડિસ્પ્લે જોવા મળે છે અને તેનું કલર કોમ્બિનેશન એપલ XR જેવું જ આપણને જોવા મળે છે. તે તમે આપણા મોબાઈલની સ્ક્રીન પર જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આમાં આપણને સુપર એમોલેડ ડિસ્પ્લે મળતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ બંને ફોન સેમસંગ ગેલેક્સી નોટ 10 અને એપલને કમ્પેરિઝન પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ફોન લુકમાં પણ ખૂબ જ સારી વાત છે અને આમાં આપણને પેન ટાઈપ સિસ્ટમ પણ જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, આ ફોન છે તે તમે તમારા સીધા કમ્પ્યુટર સાથે પણ કનેક્ટ કરી શકો છો અને અધર ડિવાઇસ સાથે, એટલે કે ટીવી છે, રિમોટ કંટ્રોલ, ગેમિંગમાં પણ તમે આ ફોન યુઝ કરી શકો છો. આનું પ્રોસેસર ફ્લેગશિપ લેવલનું પ્રોસેસર છે અને આમાં સેમસંગની ખૂબ જ બે સારી બાબતોનો સમાવેશ થાય છે. તે સારી બાબતો આપણે જાણીએ. તેમાંની પહેલી બાબત છે તે તમે તમારા મોબાઈલની ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, તે છે તેનું બેટરી બેકઅપ. ફ્રેન્ડ્સ, આની બેટરી ખૂબ જ લાંબો સમય ટકે છે અને તેનું પાવર સપ્લાય પણ ખૂબ જ સારું છે. અને બીજું છે એપલ ટાઈપ સિસ્ટમ. તો ફ્રેન્ડ્સ, એપલની ડિસ્પ્લે ઉપર જેમ આપણની બેન્ડ વળેલી આવતી હતી તેમ નોટ સિરીઝની ડિસ્પ્લે અને પાછળ ગ્લાસ જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, તેની ડિસ્પ્લેની સિસ્ટમ એકવાર પડે તો તે ડિસ્પ્લે ભટકાઈને પાછી ઉપર જોવા મળતી હતી. તેમાં આ પ્રકારની સર્કિટ જોવા મળતી હતી, તે તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તો તેની ડિસ્પ્લે પણ ખૂબ જ સારી હતી અને તેના કેમેરા પણ એટલા સોલિડ કામ કરતા હતા, તે શું વાત કરો ફ્રેન્ડ્સ તમે. તો ફ્રેન્ડ્સ, આમાં આપણને સેમસંગનું હાલનું ન્યૂ પ્રોસેસર જોવા મળે છે અને આ એક ફ્લેગશિપ લેવલનો સેમસંગનો બજેટ ડિવાઇસ જોવા મળે છે અને આમાં પેન ટાઈપ સિસ્ટમ છે, તે ખૂબ જ સારી વાત છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ ટ્રેકિંગ ટ્રેકને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફ્રેન્ડ્સ વિડીયો શેર કરજો. તો આપણે ફરીથી મળશું આવા એક વિડીયોની સાથે. તો ફ્રેન્ડ્સ, તમે આમાં ડ્રો પણ કરી શકો છો.